सच्ची विस्तार में करियाणा की दुकान में इलेक्ट्रिक बाइक की बैटरी चार्ज में मूकी थी। ते समय बैटरी में ब्लास्ट थता एक ने गंभीर रीते दाजी गयो हतो। જ્યારે દુકાનમાં મૂકેલ તમામ સામાન બળીને ખાક થઈ ગયો હતો। સચિનમાં રહેતો જયલાલ મુન્નીલાલ બિંદ અઠવાડિયા પહેલા કામ અર્થે સુરત આવ્યો હતો અને સચિનમાં મહાલક્ષ્મી સોસાયટીમાં રહેતા સંબંધી મહેશકુમાર બિંદના ઘરે રહેતો હતો। જો કે મહેશ બિંદના ઘરે રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં નીચે મહેશકુમાર કરિયાણાની દુકાન પણ ચલાવે છે। મહેશકુમારે ઇલેક્ટ્રિક મોપેડ ખરીદી હતી। છેલ્લા ચાર દિવસથી મોપેડ ચાલુ નથી થતી, તેથી બેટરી કાઢીને દુકાનમાં ચાર્જિંગ માટે રાખી હતી। મહેશકુમારના પરિવારજનો અને જયલાલ તેમજ ઘરના સભ્યો બપોરે જમી રહ્યા હતા, તેવામાં મોપેડની બેટરીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો। અચાનક જ બેટરી બ્લાસ્ટ થતાં ત્યાં હાજર સો કોઈ ગભરાઈ ગયા હતા। ઘટનાને પગલે પરિવારના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી। બાળકો સહિત ત્રણેય જણાને સામાન્ય ઈજા થઈ હતી। કરિયાણાની દુકાનમાં પણ ભારે નુકસાન થયું હતું। ઇલેક્ટ્રિક ગઈ બેટરી બ્લાસ્ટ એટલો પ્રચંડ થયો હતો કે સમગ્ર દુકાનનો સામાન વેરવિખેર થઈ ગયો હતો। દુકાનમાં રહેલ સામાન બળીને ખાક થઈ ગયો હતો। ઘટનાની જાણ સચિન પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી હતી। સમગ્ર દેશમાં જે રીતે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે તેને લઈને ઈ વ્હીકલનું ચલણ વધી રહ્યું છે। ઇલેક્ટ્રિક વ્હીકલ માટે રાજ્ય સરકાર પ્રોત્સાહન પણ આપી રહી છે, સબસિડીઓ પણ આપી રહી છે, જેને લઈને આજે ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદી માટે લોકો ખૂબ જ આગળ આવી રહ્યા છે। પરંતુ આ ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી પણ લોકોના જીવના જોખમ ઊભું કરી શકે છે, એવી ઘટના સામે આવતા સો કોઈ ચકિત થઈ ગયા છે। મોબાઈલ બેટરીની જેમ ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી પણ બ્લાસ્ટ થતી ઘટના સામે આવી છે। પ્રચંડ ધડાકા સાથે ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરીમાં ધડાકો થયો હતો અને તેમાં પણ એક ગંભીર અને ત્રણ સામાન્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે। બ્યુરો રિપોર્ટ, સમય મીડિયા ન્યૂઝ, સુરત।